નમસ્કાર મિત્રો, આજે આપણે ડુંગરની ઓર ઝરણાની કોર સરગવાનું બેસનવાળું શાક, રોટલા અને રૂખડાનું શરબત બનાવીશું. આજે આપણે જાંબુઘોડાના અભયારણ્યમાં વિચરણ કરી રહ્યા છીએ. મિત્રો, જે ક્ષણે આપણું મન ભૂતકાળ અને ભવિષ્યને ભૂલીને પ્રેઝન્ટમાં રહે છે, એ જ ધ્યાનની અવસ્થા હોય છે. જ્યારે આપણે કોઈ કુદરતી સ્થળે પહેલીવાર જઈએ તો આપણે ભૂત ભવિષ્ય ભૂલીને વર્તમાનમાં જ રહેતા હોઈએ છીએ. ભલે સ્થળ એકનું એક હોય, પરંતુ તમે ત્યાં અલગ અલગ ઋતુમાં જશો તો એ જગ્યાનું રૂપ નવું જ હોય છે, કારણ કે કુદરત હંમેશા નવસર્જન કરતી જ રહે છે. તન ભલે મોટા થયા, મન અમારું બાળ હજુ. પથ્થર, પાણી, પરપોટા અને રેત, લગીરે ઓછું થયું નથી હજુ એ સૌ પ્રત્યેનું હેત. કોઈ નવપરિણીતાએ સુંદર બ્રાઇડલ ગાઉન પહેર્યું હોય એવું નથી લાગતું? આનો આઈડિયા લઈને બ્રાઇડલ ગાઉનની સરસ ડિઝાઇન બનાવી શકાય. જે અટકી જાય છે, સ્થગિત થઈ જાય છે, એક જગ્યાએ પડી રહે છે, એ બગડી જાય છે, ગંધાઈ ઉઠે છે. ઝરણું વહેતું ભલું, સાધુ ચલતા ભલા, અને હા, શરીરના સાંધા હાલતા ભલા. ભોજન પ્રસાદ બનતા સમય લાગશે, તો મકાઈ લઈ લીધી છે. આજે ઉકળાટ પુષ્કળ લાગે છે અને પરસેવો ખૂબ થાય છે, તો થોડી કાકડી ખાઈ લઈશું, જેનાથી શરીર હાઇડ્રેટેડ રહે છે. આપણને ડુંગરની આરે, ઝરણાની કોરે અને કુદરતના ખોળે સરસ સ્થળ મળી ગયું છે. આજે આપ સૌને સતત ઝરણાનું મંદ મંદ ખળખળ વહેતું સંગીત સંભળાતું રહેશે. સરગવાના પાનના ફાયદા વિશે આપને સરગવાના પરોઠા બનાવ્યા હતા તે વખતે જણાવેલું, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખૂબ સરસ વિડીયો બનેલો, બાકી હોય તો ખાસ જોઈ લેજો. આપણા દેશની સમૃદ્ધ રાંધણ પરંપરાએ આપણને વિવિધ પ્રકારના શાકભાજી અને ફળોનો સ્વાદ લેવામાં મદદ કરી છે, જેનાથી અસંખ્ય સ્વાસ્થ્ય લાભો મેળવી શકાય છે. આવું જ એક અદ્ભુત મૂલ્યવાન શાક એટલે સરગવાની સિંગનું શાક. આ શાકભાજીનો ભારતીય રાંધણ વાનગીઓમાં 100 કરતાં વધુ વર્ષોથી વ્યાપકપણે ઉપયોગ થાય છે. તે સ્વાદિષ્ટ સંભાર હોય કે શાકની કરી, સૂપ, અથાણું, ચટણી વગેરે વાનગીઓમાં તે અનોખો સ્વાદ આપે છે. સરગવો દુષ્કાળ પ્રતિરોધક વૃક્ષ છે. તેનું મૂળ નેટિવ એશિયાના ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં કહેવાય છે. ભારત વર્ષે 10થી 13 લાખ ટન સરગવાની સિંગનો સૌથી મોટો ઉત્પાદક છે. સરગવો એ ઝડપથી વિકસતું વૃક્ષ છે
તેના કોમળ બીજ અને શીંગો મહત્વપૂર્ણ પોષક તત્વોથી ભરપૂર શાકભાજી તરીકે તથા અનિવાર્ય ઔષધીય ગુણધર્મો માટે ઉપયોગમાં લેવાય છે. શીંગો બફાય ત્યાં સુધી અવકાશમાં એક આંટો મારી આવીએ. ભોજન સાથે રૂખડાના ફળનું શરબત બનાવીશું. રૂખડા વિશે વધુ જાણકારી માટે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેશો. સરગવાની શીંગો અને પાંદડા એ આવશ્યક પોષક તત્વોના ભંડાર છે. જ્યારે પાંદડા છોડનો સૌથી પોષકયુક્ત ભાગ છે, જેમાંથી કેલ્શિયમ, આયરન, જસત, સેલેનિયમ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો મળી રહે છે અને B1, B2, B3, B5, B6, B9 તથા વિટામિન A અને વિટામિન C આ બધાય વિટામિન મળી રહે છે. આજની રેસીપી પ્રોટીનથી ભરપૂર કહી શકાય, કારણ કે સરગવાની સાથે ચણામાં પણ સારા પ્રમાણમાં પ્રોટીન હોય છે. આ ઈયળ છે કે ડાળી એ ભૂલું પડાય એમ છે. ધ્યાનથી જુઓ, આ ડાળી નથી પરંતુ ઈયળ છે. તાજી શીંગો અને બીજમાંથી ઓલિક એસિડ મળે છે. ઓલિક એસિડ એક ગુડ ફેટી એસિડ છે જે હૃદયને સ્વસ્થ રાખવા માટે બહુ ઉપયોગી છે. સરગવાના પાનમાંથી લગભગ 9% પ્રોટીન મળે છે.
મિત્રો, આપ આ શાકમાં દહીં પણ વાપરી શકો છો, પરંતુ આજે વિગન વાનગી બનાવવી છે. મિત્રો, વારે વારે હું કહેતો રહીશ કે તમારી આસપાસ કૂતરા, વાંદર કે બિલાડીને પાર્લે જેવા બિસ્કિટ ન ખવડાવશો, જે એમની હેલ્થ માટે બિલકુલ નુકસાનકારક હોય છે. એમ ન બને કે આપ પુણ્ય કમાવાના બદલે પાપ ભેગું કરી બેસો. તેઓને રોટલા, રોટલી, આટા બ્રેડ, ટોસ્ટ અથવા મેરી બિસ્કિટ ખવડાવી શકો છો. તો અમારા વતી આટલી કાળજી રાખશો એવી અપેક્ષા છે. मन मेरो निर्मल भयो जैसे चोखो नीर, पीछे पीछे हरी फिरे कहत कबीर कबीर. અર્થાત જ્યારે આપણું મન ચોખ્ખા નીર જેવું નિર્મળ થાય છે ત્યારે હરી આપણી પાછળ પાછળ ફરે છે. હાથ મોં ધોઈ ફ્રેશ થઈને ભોજન પ્રસાદ લેવા બેસીશું. આવતીકાલે તારીખ 4 સપ્ટેમ્બર રાત્રે 9 વાગે ફેસ ટુ ફેસ 3માં યુટ્યુબ ચેનલ પર લાઈવ મળીશું. જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે, તથા જો તમને સારું કન્ટેન્ટ લાગતું હોય તો આપના મિત્રોને પણ ફાયદો થાય એ હેતુથી શેર કરજો. ખબર નથી, આપના કોઈ વિડીયોના એક વાક્યથી કોઈકની જિંદગી બદલાઈ શકે છે. તો આપના મિત્રોને શેર કરજો. ધન્યવાદ. જય ભારત. વંદે માતરમ.